Good morning, dear students. Welcome to another session of Financial Accounting 1. In the last session, we have discussed example number 3, right? Today, we are going to discuss example number 12. Before starting with the session today, I want to talk to you about certain important things. As we all know that we have completed almost half chapter of this. ઓરાઇટ આ આપણે ઓલમોસ્ટ અડધું ચેપ્ટર પૂરું થઈ ગયું છે. ઓરાઇટ અને એક આખું યુનિટ પણ પૂરું થઈ ગયું છે. ઇટ મીન્સ આપણે 1.5 યુનિટ પૂરું થઈ ગયું છે એવું કહી શકાય. રાઈટ, તો અત્યાર સુધીના બધા જ એક્ઝામ્પલ્સ તમારે તમારી બુકમાં લખેલા હોવા જોઈએ, તો જ તમને બધી વસ્તુઓ ખબર પડશે. રાઈટ, વચ્ચે કદાચ એવું બન્યું હશે કે તમારે 2-3 સેશન્સ જોવાના સ્કીપ થઈ ગયા હશે. સો ગો થ્રુ દેટ ફર્સ્ટ એન્ડ દેન સ્ટાર્ટ વિથ ધ ન્યૂ વન. રાઈટ, જ્યાં સુધી રિપીટેશન નહીં કરો ત્યાં સુધી તમને કંઈ જ સમજાશે નહીં. રીવોચ ધ વિડીયો અગેન એન્ડ અગેન. ટ્રાય રીડિંગ યોર ટેક્સ્ટ બુક એઝ વેલ એઝ ટ્રાય ટુ કમ્પેર યોર એક્ઝામ્પલ વિથ ધ સોલ્યુશન ફ્રોમ યોર બુક. રાઈટ, then and then only it is a possibility for you to understand. રાઈટ, અધરવાઇઝ તમને કાંઈ જ નહીં સમજાય. તમે બંને વસ્તુઓ સાથે કરો છો, વિડીયો બી વારંવાર જોવો છો અને એક્ઝામ્પલ તમે જે લખેલા છે એવી તમે ક્વેશ્ચન સાથે કમ્પેર કરો છો, એટલે તમને આઈડિયા આવી જશે. ઓકે, ધીસ ટાઈમ સેલ્ફ સ્ટડી પર આપણે વધારે ફોકસ કરવાનું છે. રાઈટ, વિડીયોથી તો તમને હું બધું કરાવું જ છું, એમાં તો હું તમને બધી એન્ટ્રીઝ બતાવું જ છું, કઈ એન્ટ્રી ક્યાં આવે, કેવી રીતે લખવાની. રાઈટ, પણ સૌથી પહેલાં તમારે શું કરવું પડશે? સેલ્ફ સ્ટડીની પ્રેક્ટિસ રાખવી પડશે, અધરવાઇઝ કાંઈ ખબર નહીં પડે. નોટ ઓનલી ફોર ધીસ સબ્જેક્ટ, આઈ એમ ટોકિંગ અબાઉટ એવરી સબ્જેક્ટ્સ. ઓકે, સો અત્યાર સુધીમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ એવી રીતે 3 એક્ઝામ્પલ્સ આપણે કર્યા. હવે અત્યાર સુધી શું હતું? તમને ખાલી એક જ ફોર્મની બેલેન્સ શીટ આપેલી હતી. હવે આપણે એવા એક્ઝામ્પલ્સ કરીએ છીએ કે જેમાં તમને 2 ફોર્મની બેલેન્સ શીટ્સ આપેલી હોય. રાઈટ, સો રાઇટ નાઉ વી આર મૂવિંગ ટુવર્ડ્સ એક્ઝામ્પલ નંબર 12 ઓન પેજ નંબર 27. આશા એન્ડ મીના એન્ડ કૃષ્ણા એન્ડ શીલા. ઓકે, તો બુક ના હોય તો પહેલાં વિડીયો પોઝ કરો, ટેક્સ્ટ બુક લઈ અને પછી વિડીયો જોવા બેસજો. રાઈટ, સો લેટ અસ હેવ a look at the example first. Asha and Meena share profits and losses in the ratio 2:1 and Krishna and Sheila share profit and loss in 3:1. The balance sheet of both the firms are as under. Capitals: General Reserve, Workmen Accident Fund, Creditors, Furniture, Stock, Debtors, Bills Receivables and Cash. A new firm is established by amalgamating both the firms. Following are the conditions of amalgamation. Depreciate furniture of both the firms by 10%. એટલે કે બંને ફર્મની ફર્નિચરને 10% ઘસારો દેવાનો છે. Appreciate stock of both the firms by 25% આપેલું છે, પણ આપણે 20% કરવાનું છે. મેજોરિટી બધી ટેક્સ્ટ બુકમાં કરેક્શન કરેલું જ હશે, પણ જો ન હોય તો 25%ની જગ્યાએ 20% કરી નાખો એડજસ્ટમેન્ટ નંબર 2માં. થર્ડ એડજસ્ટમેન્ટ: keep 10% bad debt reserve on debtors. Goodwill of the firm of Asha Meena is valued at 6,000 and goodwill of the firm Krishna Sheila is valued at rupees 16,000. ગુડવિલની વેલ્યુ આપેલી છે. એડજસ્ટમેન્ટ નંબર 5 ઓલમોસ્ટ પહેલી વખત આવે છે, ફર્સ્ટ હાફ એનું. આશા પરચેઝીસ એટ 10% ડિસ્કાઉન્ટ ધ બિલ્સ રિસીવેબલ ઓફ ધી ફર્મ આશા એન્ડ મીના. બિલ્સ રિસીવેબલ ઓફ ધી ફર્મ Krishna and Sheila is to shown in the new firm at 25% less value. Prepare profit and loss adjustment account in both the old firms and prepare a capital account of partners. Prepare balance sheet of new firm. તો હવે જો અહીંયા તમને ખાલી બંનેની બુકમાં 2 જ લેજર્સ કીધા છે, પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ અને P&L એડજસ્ટમેન્ટ અકાઉન્ટ બંને ફર્મની બુકમાં, અને ન્યૂ બેલેન્સ શીટ બનાવવાની છે. એ બી પહેલી વખત આપણે કરીએ છીએ.
બટ અહીંયા હું શું કરું છું, તમને બંને વસ્તુઓની પ્રેક્ટિસ મળી જાય એટલે આપણે આશા મીનાની બુકમાં હું તમને એન્ટ્રીઝ કરાવું છું. એ એન્ટ્રીઝનું તમારે લેજરમાં પોસ્ટિંગ હોમવર્કમાં કરવાનું, મેળે કરવાનું, રાઈટ. અને ક્રિષ્ના શીલાના હું તમને લેજર્સ કરાવું છું, એની એન્ટ્રી તમારે મેળે પાસ કરવાની. એન્ટ્રીનો સિક્વન્સ, એના તમને અમાઉન્ટ ને બધું લેજર્સમાંથી મળી જશે, અને લેજર્સની એન્ટ્રીઝ તો તમારી પાસે છે જ. ઓકે, એટલે બંનેની પ્રેક્ટિસ તમને થાય અને બંને તમે હોમવર્કમાં કરી શકો એટલા માટે થઈને આપણે આવું કરીએ છીએ કે આશા મીનાની બુકની હું તમને એન્ટ્રીઝ કરાવું છું, એના લેજર્સ હોમવર્કમાં કરવાના, અને ક્રિષ્ના શીલાની બુકમાં હું લેજર્સ કરાવું છું, તમારે એન્ટ્રીઝ હોમવર્કમાં કરવાની. ઓકે, અને પછી આપણે ન્યૂ ફોર્મની બેલેન્સ શીટ પણ પ્રિપેર કરશું. ફાઇન. સો લેટ અસ સ્ટાર્ટ વિથ વર્કિંગ નોટ ફર્સ્ટ. હવે જો અહીંયા મેં હેડિંગ આપેલું છે, જસ્ટ અ સેકન્ડ. જો સોરી, exercise number 12, Asha Meena and Krishna Sheila on page number 27, right. તો અહીંયા હેડિંગ આપ્યું છે ઓલ્ડ ફોર્મ નંબર 1 આશા એન્ડ મીના. તો પહેલાં આપણે આશા મીનાની બુકમાં કરીએ છીએ અને પછી કરીએ છીએ ક્રિષ્ના શીલાની બુકમાં. ઓકે, તો એડજસ્ટમેન્ટ જેમ જેમ આપ્યા છે એમ આપણે એની વર્કિંગ નોટ પણ કરવી પડે. ફર્નિચરને ડેપ્રિસિએશન આપવાનું છે એટલે લેસ થશે. સો ફર્નિચરની બુક વેલ્યુ અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું, આશા મીનાની બુકમાં આપણે કરીએ છીએ તો કઈ કોલમની અમાઉન્ટ જોવાની, ખાલી આશા મીનાની કોલમની અમાઉન્ટ જોવાની. ક્રિષ્ના શીલા ટાઈમે બધું જ કોનું ધ્યાનમાં લેવાનું, ક્રિષ્ના શીલાની ફોર્મનું ધ્યાનમાં લેવાનું. ઓકે, સો ફર્નિચર બુક વેલ્યુ 7000 minus 10% depreciation, so new value of your furniture will be 6300, right. Likewise stock ને appreciate કરવાનું કહે છે, depreciate એટલે decrease, so appreciate means increase, right. તો અહીંયા stock increase થશે 20% થી, so 10,000 ના 20% is 2000, so by adding both of them we get new value 12,000. Then keep 10% bad debt reserve on debtors. So debtors are 12,000, 10% of the same is 1200, so 10,800 will be the new value for debtors, right. Next, journal entries in the books of Asha and Meena, right. હવે આપણે entries કરીએ છીએ. ઓકે, તો જે સિક્વન્સ છે તમને ખબર જ છે, વર્ક એમનું પ્રફોર્મા મેં તમને આપી જ દીધું છે. તો સૌથી પહેલાં તમારે લેવાનું બેલેન્સ શીટ. તો બેલેન્સ શીટમાં આ વખતે આપણને બે રિઝર્વ્સ આપેલા છે, એક તો જનરલ રિઝર્વ છે અને વર્કમેન્સ એક્સિડન્ટ ફંડ છે. વર્કમેન્સ એક્સિડન્ટ ફંડ, વર્કર્સ કમ્પન્સેશન ફંડ, આ બંને તમારા અનામત થશે, રિઝર્વ થશે. વર્કમેન્સ એક્સિડન્ટ ફંડ શું છે? આ એક એવી અનામત છે, આ એક એવું ભંડોળ છે કે ક્યારેક એવું બને છે કે વર્કર છે એ વર્કિંગ આવર્સ ડ્યુરિંગ ઇન્જર્ડ થાય છે, એને કાંઈ પણ જો ઈજા થાય છે તો એનું જે મહેનતાણું છે, એનું જે કમ્પન્સેશન છે એ એમાંથી ચૂકવવામાં આવે છે, રાઈટ. સો દેટ ઇઝ કોલ્ડ વર્કમેન એક્સિડન્ટ ફંડ. The fund or the amount kept aside for workers in case of when the workers are getting injured or the workers are getting severe injuries in case of working hours or during working hours. So at that point of time the compensation is provided to the workers from that particular amount or from that particular fund, right. So that is called workmen's accident fund or a workmen's compensation fund. અને ક્યારેક આખું પણ આપી દીધેલું હોય છે, workmen's accident compensation fund, right. સો એક્સિડન્ટ થાય છે કે કાંઈ બી કમ્પન્સેશન કરવાનું થાય છે, હોસ્પિટલના બિલ્સ ક્લિયર કરવાના હોય છે, બધું આ વસ્તુમાંથી થઈ શકે છે. સો નાવ એઝ ધ ફર્મ ઇઝ ગેટિંગ ક્લોઝડ એન્ડ ધ ફર્મ ઇઝ ટ્રાન્સફરિંગ ધ બુક્સ ઓફ અકાઉન્ટ્સ ટુ ધ ન્યૂ ફર્મ, these reserves are to be distributed between partners. So
general reserve account debit to Asha's capital to Meena's capital. Profit sharing ratio of Asha Meena is 2:1 and Krishna Sheila is 3:1. So this general reserve of rupees 6,000 will be distributed between both of them in the ratio 2:1. In this example, I have not written the narration, right? It is compulsory for you to write down the narration. So try this by yourself for self-practice. Second entry, workmen's compensation fund or accident fund. જેમ general reserve ની entry કરી એમ જ તમારે કરવાની workmen's accident fund ની. So workmen's accident fund account debit to Asha's capital and to Meena's capital, right? 2:1 ના રેશિયોમાં again. Next, હવે બેલેન્સ શીટનું કામ પૂરું એટલે હવે એડજસ્ટમેન્ટમાં આવો. ડેપ્રિશિએટ ફર્નિચર. સો ફર્નિચરની વેલ્યુ રિડ્યુસ થાય, ડેપ્રિસિએશન લખો તમે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ. સો એન્ટ્રી ઇઝ પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ અકાઉન્ટ ડેબિટ 700 ટુ ફર્નિચર અકાઉન્ટ 700. નેક્સ્ટ, અપ્રિશિએટ સ્ટોક. તો સ્ટોક ઇન્ક્રીઝ થાય, સો અસેટ અકાઉન્ટ ડેબિટ ટુ પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ એમ થાય, પણ અસેટની જગ્યાએ અસેટનું નામ આવી જશે સ્ટોક અકાઉન્ટ, રાઈટ? So stock account debit to profit and loss adjustment account 2,000. Next entry for bad debt reserve. So profit and loss adjustment account debit to bad debt reserve account 1,200. Next, goodwill. Entry for goodwill. So goodwill is rupees 6,000, right, which is to be distributed between Asha and Meena by 4,000 and 2,000. So Asha's capital 4,000 and Meena's capital 2,000. 6,000 is to be distributed in the ratio 2:1. Next entry, important one, read the adjustment. Asha purchases at 10% discount the bills receivable of the firm of Asha and Meena. તો આશા લઈ જાય છે બિલ્સ રિસીવેબલ્સ. તો આ એડજસ્ટમેન્ટની બે એન્ટ્રી થશે, એન્ટ્રી નંબર 1 અને એન્ટ્રી નંબર 2. પહેલાં તો 10% ઓછા ભાવથી લઈ જાય છે, સો 10%નું રિડક્શનની એન્ટ્રી આપવી પડે. 10% ઓછા ભાવથી લઈ જાય છે, સો દેટ ઇઝ અ લોસ ઓફ 10% ટુ ધી ફર્મ, રાઈટ? સો profit and loss adjustment account debit to bills receivables account because value of bills receivable is decreased by 10%, okay? Or Asha purchases bills receivables at 10% discount. So 10% એની વેલ્યુમાં રિડક્શન થયું છે, સો પહેલાં એની 10% રિડક્શનની એન્ટ્રી અને નેક્સ્ટ એન્ટ્રી. હવે આ બિલ્સ રિસીવેબલ્સ કોણ લઈ જાય છે? આશા લઈ જાય છે. અત્યાર સુધી શું થતું, જે અસેટ ન્યૂ ફર્મમાં ટ્રાન્સફર ન થતી એ બંને પાર્ટનર્સ વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ થતી, પણ અહીંયા ચોખવટથી કીધું જ છે કે કોણ લઈ જાય છે? આશા લઈ જાય છે. ઓનલી વન પાર્ટનર ઇઝ ટેકિંગ ઓવર ધીસ બિલ્સ રિસીવેબલ્સ. સો આશાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ 3,600. કેમ? તો કે 4,000ના હતા એમાંથી 10% લેસ અમાઉન્ટથી લઈ જાય છે, સો દેટ ઇઝ 3,600 to bills receivables account 3,600, right? So adjustment number 5 ની આ બે એન્ટ્રી થશે. પહેલા તો 10% રિડક્શનની એન્ટ્રી થશે અને પછી આશા લઈ જાય છે એની એન્ટ્રી. So now all the adjustments got over here, right? adjustments બધા પૂરા થાય છે. આપણો શું રૂલ છે યાદ કરો, જેવા એડજસ્ટમેન્ટ્સ પૂરા થાય એટલે તરત જ અસેટ્સ અને લાયબિલિટીઝ ન્યૂ ફોર્મમાં ટ્રાન્સફર કરી દેવાની ન્યૂ વેલ્યુથી. સો ન્યૂ ફોર્મ અકાઉન્ટ ડેબિટ ટુ ગુડવિલ. ગુડવિલ પહેલાં જ લઈ લેવાની એટલે ભૂલાય નહીં. હવે બેલેન્સ શીટનો સિક્વન્સ લેવાનો, રાઈટ? ક્રમ છે તમારે બેલેન્સ શીટનો લેવાનો. અસેટ જોતું જવાનું બેલેન્સ શીટમાં, પણ ટીક કરેલું હોય તો એની ન્યૂ વેલ્યુ. સો નેક્સ્ટ ઇઝ ફર્નિચર. તો ફર્નિચર ઉપર એડજસ્ટમેન્ટ છે તો એનું આફ્ટર ડિડક્ટિંગ ડેપ્રિસિએશન. આ અમાઉન્ટ તમને આ વર્કિંગ નોટમાંથી એ મળી જશે ન્યૂ વેલ્યુમાંથી, ઓકે? તો આ ફર્નિચર, આ સ્ટોક અને આ ડેટર્સ. સો ફર્નિચર પછી સ્ટોક 12,000, ડેટર્સ લેસ BDR 10,800 અને કેશ 13,000.
અહીંયા બિલ્સ રિસીવેબલ્સ આવશે નહીં. આશા મીનાની બુકમાં બિલ્સ રિસીવેબલ્સ આવશે નહીં બીકોઝ ઇટ ઇઝ ટેકન બાય આશા, રાઈટ. તો અહીંયા અસેટ્સ તમે ક્લોઝ કરીને ટ્રાન્સફર કરી. હવે લાયબિલિટીઝની વાત કરીએ. સો ઓનલી વન લાયબિલિટી, ક્રેડિટર્સ અકાઉન્ટ ડેબિટ ટુ ન્યૂ ફર્મ. ખાલી ક્રેડિટર્સ જ ટ્રાન્સફર થશે. હવે બધું ટ્રાન્સફર થઈ ગયું. બે જ વસ્તુ બાકી, પ્રોફિટ કે લોસ અને પાર્ટનર્સની ક્લોઝિંગ કેપિટલ ન્યૂ ફોર્મમાં ટ્રાન્સફર કરવાની. તો આ એક્ઝામ્પલમાં લોસ આવે છે, રાઈટ. આપણો રૂલ શું છે? પીએનએલ ક્રેડિટ માઇનસ પીએનએલ ડેબિટ. પોઝિટિવ અમાઉન્ટ આવે તો પ્રોફિટ અને નેગેટિવ અમાઉન્ટ આવે તો લોસ. તો બધી જ એન્ટ્રીઝમાં જોઈએ પીએનએલ ક્રેડિટ ક્યાં થયું છે. તો જો ફર્સ્ટમાં નથી, સેકન્ડમાં નથી, ફોર્થમાં છે જો 2000. ઓકે, યાદ રાખશો. પછી પીએનએલ ક્રેડિટ અહીંયા સુધી ક્યાંય નથી. સો 2000 માઇનસ પીએનએલ ડેબિટ. સો 2000 માઇનસ 700 એટલે 1300 માઇનસ 1200 એટલે માઇનસ 100, રાઈટ. એન્ડ માઇનસ 400 અગેન 400 એટલે ડેબિટ કેટલા થયા? 1200 પ્લસ 400 પ્લસ 700 2300 ડેબિટ થયા અને ક્રેડિટ થયા ખાલી 2000. સો દેટ ઇઝ અ લોસ ઓફ ₹300. સો એન્ટ્રી અત્યાર સુધીમાં કરતા એના કરતાં રિવર્સ થઈ જશે. પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ડેબિટ ટુ પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ અકાઉન્ટ. This is the entry for loss. નરેશન તમે એવું લખી શકો, being loss on realization is distributed between partners in their profit sharing ratio. Okay, and the last ન્યૂ ફર્મ અકાઉન્ટમાંથી તમારે ક્લોઝિંગ પાર્ટનર્સની કેપિટલ અકાઉન્ટ ક્લોઝ કરી અને ક્લોઝિંગ કેપિટલ ટ્રાન્સફર કરવાનું છે ન્યૂ ફર્મ અકાઉન્ટમાં, રાઈટ. સો પાર્ટનર્સની ક્લોઝિંગ કેપિટલ કેમ મળે? પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ક્રેડિટ માઇનસ પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ડેબિટ. એટલે જે અમાઉન્ટ મળે એ પાર્ટનર્સની ક્લોઝિંગ કેપિટલ કહેવાય, રાઈટ. પણ સૌથી પહેલાં તમારે શું લેવી પડે? પાર્ટનર્સની ઓપનિંગ કેપિટલ કેલ્ક્યુલેટરમાં એડ કરવી પડે. તો ચલો ટાઈપ કરો. પહેલાં આશાની કેપિટલ છે 15000, રાઈટ. પછી જ્યાં પાર્ટનર્સ કેપિટલ ક્રેડિટ થયું હોય એ એડ કરવાનું. પ્લસ 4000 પ્લસ 2000 પ્લસ 4000. ઓકે, માઇનસ જ્યાં જ્યાં ડેબિટ થયું હોય ત્યાં. સો માઇનસ એક જ વસ્તુ કરવાની છે. એક તો આ બિલ્સ રિસીવેબલ માઇનસ 3600 અને માઇનસ 200. તો અમાઉન્ટ આવશે 21200. એવી જ રીતે મીના. સો એડ કરો કેલ્ક્યુલેટરમાં. સૌથી પહેલાં તો ટાઈપ કરો 12000 પ્લસ 2000 પ્લસ 1000 plus 2000 minus only one item, that is loss 100. So that would be 16900. તો આ તમારી પાર્ટનર્સની ક્લોઝિંગ કેપિટલ આવી ગઈ. પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ક્રેડિટ માઇનસ ડેબિટ, પણ ઓપનિંગ બેલેન્સ એમાં લેવાની ભૂલવાની નહીં. સો ધીસ ઇઝ યોર લાસ્ટ એન્ટ્રી. આશાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ, મીનાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ ટુ ન્યૂ ફર્મ. એટલે આ થઈ ગયું તમારું કેપિટલ ટ્રાન્સફર થઈ જશે ન્યૂ ફર્મમાં. અને ફાઇનલી તમારી ન્યૂ ફર્મ અકાઉન્ટ છે બે સાઈડ સરખું થઈ જવું જોઈએ, તો જ તમારો એક્ઝામ્પલ કરેક્ટ, રાઈટ. તો આશા મીનાની બુક આપણે પૂરી કરી. એવી જ રીતે હવે કોની કરવાની છે? ક્રિષ્ના શીલાની વાત છે. તો આવી જ રીતે તમારે કરવાનું છે ક્રિષ્ના શીલાની બુકમાં. સો ઓલ્ડ ફોર્મ નંબર 2 ક્રિષ્ના એન્ડ શીલા. પણ અહીંયા આપણે શું કરીએ છીએ? ક્રિષ્ના શીલાની બુકમાં લેજર્સ કરીએ છીએ એન્ટ્રી હોમવર્કમાં, અને આશા મીનાની બુકમાં એન્ટ્રી કરી હતી લેજર્સ હોમવર્કમાં, રાઈટ. તો વર્કિંગ નોટ તો પાછી જેમ થતી હતી એમ જ થશે, પણ અહીંયા અમાઉન્ટ બધી કઈની લેવાની? ક્રિષ્ના શીલાની લેવાની. તો જો મેં હેડિંગ આપી દીધું છે લેજર્સ ઇન ધ બુક્સ ઓફ ક્રિષ્ના એન્ડ શીલા. તો હવે ફર્નિચરની અમાઉન્ટ કોની લેવાની? ક્રિષ્ના શીલાની, વિચ ઇઝ 8000.
minus 10% depreciation means 800. So new value will be 72,000. Then stock 13,000 plus 20% એટલે 2,600 એટલે 15,600. Next debtors 15,000 less 10% bad debt reserve એટલે 1,500 એટલે કેટલા થયા 13,500. અને adjustment number 5th જોવો, the bills receivable of the firm of Krishna Sheila is to be shown in the new firm at 25% less value. ન્યૂ ફોર્મમાં દેખાડશે પણ કેવી રીતે 25% લેસ વેલ્યુથી, રાઈટ. સો વેલ્યુનું રિડક્શન થયું એટલે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં આવે. ઓરાઈટ. સો એ પછી આપણે જ્યારે જોઈએ ત્યારે કરી લઈએ. પણ 6,000 માઇનસ 25% એટલે એની ન્યૂ વેલ્યુ થશે 4,500. હવે ડાયરેક્ટ લેજરમાં પોસ્ટિંગ કરવાની છે. એની એક જ સિમ્પલ હિન્ટ છે, એન્ટ્રી મનમાં બોલતું જવાનું અને પોસ્ટિંગ કરતી જવાની. રીડ યોર એક્ઝામ્પલ, frame the journal entries in your mind and directly post the same in the respective ledgers. Okay, this is the only one and simple technique to memorize the entry for direct ledgers. Okay, so as you can see, I have prepared 3 ledgers: profit and loss adjustment account, partners capital account and new firm account, right? So the very first thing શું કરવાનું, જ્યારે તમે લેજર્સ પ્રિપેર કરો છો ત્યારે સૌથી પહેલા પાર્ટનર્સની કેપિટલ લખી નાખવાની જે તમને બેલેન્સ શીટમાં આપેલી છે. પછી ટર્ન આવશે બેલેન્સ શીટનો, રિઝર્વ્સ છે કે નહીં એ ચેક કરી લેવાનું. તો આપણે ચેક કર્યું તો ખબર પડી કે 2 રિઝર્વ્સ છે, એક તો જનરલ રિઝર્વ અને બીજું વર્કમેન્સ એક્સિડન્ટ ફંડ, રાઈટ. તો એ બંને પાર્ટનર્સને ડિસ્ટ્રીબ્યુટ થશે. તો એન્ટ્રી થાય જનરલ રિઝર્વ ટુ પાર્ટનર્સ. સો પાર્ટનર્સમાં ક્યાં આવે, ક્રેડિટ સાઇડ આવે બાય જનરલ રિઝર્વ, અને એ અમાઉન્ટને ડિસ્ટ્રીબ્યુટ કરવાની છે તમારે રેશિયો 3:1માં, રાઈટ. સો બાય જનરલ રિઝર્વ 7,500 and 2,500. એવી જ રીતે વર્કમેન્સ એક્સિડન્ટ ફંડ. સો એક્સિડન્ટ ફંડની અમાઉન્ટ છે 2,000, right? So this 2,000 will be distributed in the ratio 3:1. So 1,500 and 500. Next, depreciate furniture of both the firms. So entry શું થાય, profit and loss account debit to furniture. Amount આપણી પાસે ઉપર છે જ, તો એ જ amount આપણે અહીંયા લખી લેવાની 800. પછી સ્ટોક ઇન્ક્રીઝ થાય છે તો એન્ટ્રી થઈ શકે સ્ટોક ટુ પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ. તો પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટમાં શું આવ્યું, બાય સ્ટોક અકાઉન્ટ, રાઈટ. નેક્સ્ટ એન્ટ્રી ફોર બેડ ડેટ રિઝર્વ. સો journal entry for bad debt reserve will be P&L adjustment account debit to bad debt reserve. Okay. Next, goodwill. So entry goodwill to partners. So partners માં આવશે by goodwill account. Total goodwill 16,000 will be distributed in the ratio 3:1. Okay. Next, fifth adjustment. તો બે વસ્તુ થશે, એક તો બિલ્સ રિસીવેબલ્સની વેલ્યુ ઓછી થશે અને નવી ફોર્મમાં પણ લઈ જવાનું છે. સો એન્ટ્રી વિલ બી P&L account debit to bills receivables 1,500, રાઈટ. અને બીજી એન્ટ્રી ન્યૂ ફોર્મમાં જ્યારે લઈ જાય છે ત્યારે આવશે, બરાબર. ઓકે, તો એડજસ્ટમેન્ટ્સ બધા પૂરા. તો હવે તમારે શું કરવાનું, ન્યૂ ફોર્મમાં બધી અસેટ્સ ટ્રાન્સફર કરવાની. સો જર્નલ એન્ટ્રી ન્યૂ ફોર્મ અકાઉન્ટ ડેબિટ ટુ ફર્નિચર, ટુ સ્ટોક, ટુ ડેટર્સ લેસ BDR, ટુ બિલ્સ રિસીવેબલ લેસ વેલ્યુથી, ટુ ગુડવિલ અને ટુ કેશ. આપણે જેમ દર વખતે કરીએ છીએ એમ જ, રાઈટ. આશા વિનાની બુકમાં બિલ્સ રિસીવેબલ્સ નહીં આવે ન્યૂ ફોર્મ અકાઉન્ટમાં, કેમ કે આશા લઈ જાય છે એટલે આ કઈ જગ્યાએ આવશે, ટુ બિલ્સ રિસીવેબલ્સ પાર્ટનર્સ કેપિટલમાં ડેબિટ સાઇડ, પણ આ એક્ઝામ્પલમાં નહીં. એવી જ રીતે
લાયબિલિટીઝ ટ્રાન્સફર કરવાની, તો એક જ લાયબિલિટી છે, દેટ ઇઝ ક્રેડિટર. સો એન્ટ્રી ક્રેડિટર્સ અકાઉન્ટ ડેબિટ ટુ ન્યૂ ફોર્મ અકાઉન્ટ. સો ન્યૂ ફોર્મમાં આવ્યું બાય ક્રેડિટર્સ. બરાબર. હવે એડજસ્ટમેન્ટ્સ બધા પૂરા, અસેટ્સ ટ્રાન્સફર થઈ ગઈ, લાયબિલિટીઝ ટ્રાન્સફર થઈ ગઈ. તો હવે આપણે ગોતવાનું છે પ્રોફિટ કે લોસ. સૌથી પહેલા પ્રોફિટ એન્ડ લોસ એડજસ્ટમેન્ટ અકાઉન્ટ ક્લોઝ થશે. તો ક્રેડિટ સાઇડ 2600, ડેબિટ સાઇડનો ટોટલ વધારે છે 3800, તો લોસ આવે છે 1200 નું. તો એ ક્યાં ટ્રાન્સફર થાય? પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટમાં ટ્રાન્સફર થાય. તો લખવાનું બાય પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ, દેટ ઇઝ લોસ. આની જર્નલ એન્ટ્રી શું થશે? ક્રિષ્નાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ 900, શીલાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ 300 ટુ પાર્ટનર્સ કેપિટલ. ઓકે, આ એની જર્નલ એન્ટ્રી થશે. નેક્સ્ટ, હવે આ લોસ છે એ ટ્રાન્સફર કરવાનો પાર્ટનર્સ કેપિટલમાં ડેબિટ સાઇડ. હવે પાર્ટનર્સ કેપિટલ અકાઉન્ટ ક્લોઝ કરવાનું. ટોટલ ઓફ ડેબિટ માઇનસ ટોટલ ઓફ ક્રેડિટ, વી ગેટ 40,100. total of credit minus total of debit, we get 16,700. So this is called closing capital of partners, which is going to be transferred to new firm. તો શું લખવાનું અહીંયા? ટુ ન્યૂ ફર્મ અકાઉન્ટ. તો આપણી જર્નલ એન્ટ્રી શું થાય? ક્રિષ્નાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ 40,100, શીલાસ કેપિટલ અકાઉન્ટ ડેબિટ 16,700 ટુ ન્યૂ ફર્મ અકાઉન્ટ. આ બંનેનું ટોટલ, દેટ ઇઝ 56,800. ઓકે, આ રીતે આપણી જર્નલ એન્ટ્રીઝ થશે. રાઈટ. નાઉ નેક્સ્ટ, આ જે અમાઉન્ટ છે એ ટ્રાન્સફર થશે ન્યૂ ફોર્મમાં ક્રેડિટ સાઇડ બાય ક્રિષ્નાસ કેપિટલ, બાય શીલાસ કેપિટલ. રાઈટ. સો નાઉ ટોટલ ઓફ બોથ ધ સાઇડ્સ, ડેબિટ એઝ વેલ એઝ ક્રેડિટ. તો જો આ બંને ટોટલ ઇક્વલ આવી જાય, ઇટ મીન્સ આપણું કેલ્ક્યુલેશન છે એ કરેક્ટ છે. ઓલરાઇટ. સો આ એક્ઝામ્પલમાં આપણે બે વસ્તુઓ કરી અલોંગ વિથ વર્કિંગ નોટ્સ. આશા મીનાની બુકમાં ખાલી એન્ટ્રીઝ કરી, એના લેજર્સ હોમવર્કમાં ટ્રાય કરજો. અને ક્રિષ્ના શીલાની બુકમાં ડાયરેક્ટ આપણે લેજર્સ કર્યા, એની એન્ટ્રી તમે હોમવર્કમાં કરી નાખશો. બરાબર છે? ઓકે. નાવ મૂવિંગ અહેડ ફોર બેલેન્સ શીટ. તમારે બેલેન્સ શીટ પણ બનાવવાની છે ન્યૂ ફોર્મની. તો આપણે હેડિંગ આપી દઈએ પહેલાં તો, બેલેન્સ શીટ ઓફ ન્યૂ ફોર્મ. બરાબર. એઝ ઓન 31st ડિસેમ્બર ઓર એઝ ઓન યર એન્ડિંગ. આપણને યર નથી આપેલું, તો ખાલી બેલેન્સ શીટ ઓફ ન્યૂ ફોર્મ લખશો તો ચાલશે. ચલો, અહીંયા આવશે આપણી લાયબિલિટીઝ. ડ્રો કરી લો. liabilities and assets both. થોડીક લાંબી થશે એટલે તમારે ફૂલ પેજનું ડ્રો કરવાનું. રાઈટ. તો જો મેં પેનથી ડ્રો કરેલું છે, અત્યારે પેન્સિલ નથી. સો liabilities રૂપીઝ, assets and રૂપીઝ. સી સૌથી પહેલા લઈએ આપણે કેપિટલ્સ. તો હવે કેટલા પાર્ટનર્સ થઈ ગયા? આશા, મીના, ક્રિષ્ના અને શીલા. બેલેન્સ શીટ બનાવવા માટે તમારે ન્યૂ ફોર્મ અકાઉન્ટ યાદ રાખવાનું. ન્યૂ ફોર્મ અકાઉન્ટની એન્ટ્રીઝ કે ન્યૂ ફોર્મ અકાઉન્ટ લેજર. બરાબર. ન્યૂ ફોર્મ અકાઉન્ટ કે ન્યૂ ફોર્મ અકાઉન્ટવાળી એન્ટ્રીઝ. તો આશા મીનાની બુકમાં આપણે એન્ટ્રી કરી છે, તો એની છેલ્લી એન્ટ્રી જોવાની. તો કેટલી અમાઉન્ટ છે? 21,200 અને 16,900.
તો આશા મીનાની કે ક્લોઝિંગ કેપિટલ થઈ ગઈ. બેલેન્સ શીટ વાળી નહીં લેવાની, ક્લોઝિંગ કેપિટલ લેવાની, બરાબર. પછી ક્રિષ્ના શીલાની જુઓ તો ક્રિષ્ના શીલાના તો લેજર્સ છે જ 40,100 અને 16,700. આ પાર્ટનર્સની કેપિટલ થઈ જશે, રાઈટ. સો 93,900 પાર્ટનર્સની ટોટલ કેપિટલ. હવે લાયબિલિટીઝ જોવો, બંનેની લાયબિલિટી એક જ છે, ક્રેડિટર્સ. જનરલ રિઝર્વ કે કાંઈ જ નહીં આવે. તો આશા મીનાના ક્રેડિટર્સ કેટલા હતા? 10,000. અને ક્રિષ્ના શીલાના કેપિટલ્સ ક્રેડિટર્સ આપણને કેટલા મળ્યા? ન્યૂ ફોર્મને 14,000. તો કેટલા થયા? 24,000. બરાબર. લાયબિલિટી સાઈડ પૂરી થઈ ગઈ. હવે અસેટ સાઈડ. સૌથી પહેલી આઈટમ ગુડવિલ. આશા મીનાની હતી 6,000 અને ક્રિષ્ના શીલાની હતી 16,000. તો ટોટલ આવશે 22,000. બરાબર. ગુડવિલ પછી ફર્નિચર. આશા મીના અને ક્રિષ્ના શીલા. હું પહેલાં ફોર્મેટિંગ કરી લઉં છું. પછી સ્ટોક ઓફ આશા મીના એન્ડ ક્રિષ્ના શીલા. પછી ડેટર્સ લેસ બીડીઆર. અહીંયા પણ તમે પેલું કરી શકો છો, ડેટર્સ પૂરી અમાઉન્ટથી લખો અને ઓપોઝિટ બેડેડ રિઝર્વ્સ લખો તો બી ચાલે. નેક્સ્ટ બિલ્સ રિસીવેબલ્સ. આશા મીનામાં ડેશ અને ખાલી ક્રિષ્ના શીલાના જ આવશે, રાઈટ. અને પછી કેશ. આશા મીના એન્ડ ક્રિષ્ના શીલા. તો લખી નાખવું એ તો ડાયરેક્ટ બેલેન્સ શીટમાંથી જ લખવાના છે. 13,000 એન્ડ 14,000, 27,000, રાઈટ. તો હવે ફર્નિચરની અમાઉન્ટ ક્યાંથી લેવાની? કાં તો ન્યૂ ફોર્મની એન્ટ્રીમાંથી અને કાં તો ન્યૂ ફોર્મના લેજર્સમાંથી. તો આશા મીનામાં ન્યૂ ફોર્મની એન્ટ્રીમાં છે ફર્નિચરની વેલ્યુ 6,300. હજી એક જગ્યાએ પણ છે તમારી વર્કિંગ નોટમાં ફર્નિચરની વેલ્યુ. એવી જ રીતે અહીંયા ઓર અહીંયાથી નો લેવી હોય તો ન્યૂ ફોર્મ અકાઉન્ટમાં અહીંયા છે ફર્નિચર, રાઈટ. તો શું થશે? 6,300 અને 7,200. એટલે ટોટલ થયો 13,500. એવી જ રીતે સ્ટોક 12,000 અને 15,600. જોયું કેટલું ઇઝી પડે તમને? વર્કિંગ નોટ્સ તમને કેટલી બધી જગ્યાએ કામ લાગશે. સો 27,600. એવી જ રીતે ડેટર્સ લેસ બીડીઆર. જો ડેટર્સ અસેટ સાઈડ લખો ને બેડેડ રિઝર્વ લાયબિલિટી સાઈડ લખો તો આ ડેટર્સની બુક વેલ્યુ અને આ ડેટર્સની બુક વેલ્યુ, રાઈટ. અને આ બીડીઆર 1,200 અને 1,500 બીડીઆર. પણ આપણે લેસવાળી લખીએ છીએ. સો 10,800 અને 13,500. અમાઉન્ટ જોવામાં મિસ્ટેક નહીં કરવાની, બરાબર ધ્યાનથી જોઈને લખવાની છે. સો 24,300. બિલ્સ રિસીવેબલ્સમાં કેવું છે? આશા મીનાના બિલ્સ રિસીવેબલ્સ તો આશા લઈ જાય છે, તો ખાલી ક્રિષ્ના શીલાના જ આવશે 4,500. સો 4,500. આ સ્ટેજ પર ચેક કરી લેવાનું, કાંઈ બાકી નથી રહી જતું ને એ ચેક કરી લેવાનું, રાઈટ. હવે બેલેન્સ શીટનો ટોટલ લઈએ આપણે. સો ટોટલ આવશે 93,900 પ્લસ 24,000 એટલે 1,17,900, રાઈટ. અને અહીંયા આવશે પ્લસ 27,600 plus 24,300 plus 4,500 plus 27,000.
ઓકે 1,18,900 આવે છે. સો મે બી અહીંયા મિસ્ટેક છે કંઈક. લાયબિલિટી સાઇડ જોઈ લઈએ. 21,200 પ્લસ 16,900 પ્લસ 40,100 પ્લસ 16,700. સો ધીસ ઇઝ 94,900. ઓકે, એટલે તમારી બેલેન્સ શીટનો ટોટલ આવી જાય છે 1,18,900 બોથ ધ સાઇડ્સ ટેલી થઈ ગઈ. સો ધીસ ઇઝ ધ બેલેન્સ શીટ ઓફ ન્યૂ ફર્મ. હવે હું કેમેરાનું ફોકસ ચેન્જ કરું છું કે જેથી તમને બધા પેજીસની ખબર પડી જાય. રાઈટ, આપણા એક્ઝામ્પલ નંબર 12. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ પેજ ઓફ એક્ઝામ્પલ નંબર 12. આશા એન્ડ મીના. Page number 2. Page number 3. Page number 4. And page number 5, balance sheet of new firm. ન્યૂ ફર્મ અકાઉન્ટની એન્ટ્રી કે ન્યૂ ફર્મ લેજર ઉપરથી તમને આ બધી વસ્તુઓ મળી જશે. ઓકે, સો તમારી બુકમાં લખી લેજો અને પ્રીવિયસ વિડીયોઝ પણ પાછા એક વખત જોઈ લેજો. થેન્ક યુ ઓલ.